चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य यतो अर्थे अन्वयादितरतश्चार्थेषु अभिज्ञस्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने तेने ब्रह्मरदाय ब्रह्महृदाय आदिकवये आदिकवये मुह्यन्ति मुह्यन्ति यत् यत् सूरयः। सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो तेजोवारिमृदां वारिमृदां यथा यथा विनिमयो विनिमयो यत्र यत्र त्रिसर्गो मृषा। त्रिसर्गोऽमृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। आम्ना स्वेन सदा निरस्तकुहकम् निरस्तकुहकम् सत्यं सत्यं परं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्म धर्मः प्रोजितकैतवोऽत्र प्रोजितकैतवोऽत्र परमो परमो निर्मत्सरा निर्मत्सरा सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम्। वेद्यं वेद्यं वास्तवमत्र वास्तवमत्र वस्तु वस्तु शिवतम् शिवतम् तापत्रयोन्मूलनम्। तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते श्रीमद्भागवते महामुनिकृते महामुनिकृते किं वा वा परैरीश्वरः। परैरीश्वरः।
सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्यो सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरो गलितं फलम् मुखात् अमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकाः भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः कृष्णः श्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् विधीयन्तस्तो हि भद्राणि विधुनोति सुरीत्सताम् नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी उत्तम श्लोक પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે પરમ લક્ષ્ય આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમ અથવા અને ભક્ત ભાગવતમનું સેવન કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન જે છે તે સ્વાભાવિક રીતે નષ્ટ થઈ જાય છે. તો we should do this regularly. Yes, Amrish Prabhu. આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં જોડાયેલામાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિમાન શચિપુત્ર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, મોના અંધારિયા માતાજી, હિરલ પાઠક માતાજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, નિહાલ પંચાલ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી, હેમલા રૂપિણી રાધા માતાજી, નૈનેશ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, લીલા મોહિની પ્રેમા માતાજી, સ્વાતિ માતાજી, બીએમ વાઘેલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, સુલોચના શુક્લા માતાજી, નિકેતા મોદી માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ભૂપત મરોડિયા પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, ઉષાબેન માતાજી, ભાવના માતાજી, હરે કૃષ્ણ. 39 હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ ભક્તો જે કોઈ પણ જપ યજ્ઞમાં જોડાયા હતા તેમનું હૃદયપૂર્વક અભિવાદન છે. આજે 35મો અને 36મો શ્લોક બંને લેવાની ઈચ્છા છે કારણ કે આ છેલ્લા 2 શ્લોક છે આ અધ્યાયના, એ સાથે આ અધ્યાય પૂરો થાય છે. તો એસ સચ બુકમાં ભેગા નથી, પણ 36માનો પરપટ પણ સાવ નાનો છે
એટલે વિલ ટેક ઇટ ટુગેધર. 35 અને 36 બેનો રાગ અલગ છે, ગાસુ સાથે આપણે. ઓકે, એટલે જે કોઈ પણ લીડ કરે એ સાથે લીડ કરી શકે છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 16મો અધ્યાય શ્લોક 35 અને 36. કાવા સહિત વિરહમ પુરુષોત્તમસ્ય પ્રેમાવલોકરુચિરસ્મિત વલ્ગુજલ્પે કાવા सहेत विरहं पुरुषोत्तमस्य जल्पे धैर्यं समानमहरन् मधुमानिनीनां रोमोत्सवो मम यदङ्घ्रिविटङ्किताया स्थैर्यं હા, બીજી લાઈન છે ને એમાં સ્થૈર્યમ સમાન મહરન, મહરન ન આખો લઈ લેવાનો, પછી મધુમાનીની નામ. એવી જ રીતે છેલ્લી લાસ્ટ જે છે એમાં યદ અંઘ્રી, અંઘ્રી છે, અને વિટંકિતાયા, વિટંકિતાયા, રાઈટ, લાઈક ધેટ. તયોરેવં કથયતો પૃથિવી ધર્મયોસ્તદા एवं कथयतो पृथिवी धर्मयोस्तदा परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् परीक्षिन्नाम राजर्षिः प्राप्त प्राचीं सरस्वतीम् कावा सहेत पिरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मृति स्मितवल्गुजल्पैः कावासहित विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिस्मितवल्गुजल्पैः धैर्यं समानमहरन् मधुमानिनीनां रोमोत्सवो मम यदङ्घ्रिविटङ्कितायाः धैर्यं समानमनहरन्मनुदो निनानां रोमोत्सवो मम तयोरेवं कथयतो पृथिवी धर्मयोस्तदा तयोरेवं कथयतो पृथिवी धर्मयोस्तदा परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् कावासहित विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पैः कावासहित विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पैः धैर्यं समानमहरन् मधुमानिनीनां रोमोत्सवो मम यदङ्घ्रिविटङ्कितायाः धैर्यं समानमनहरन् मधुमानिनां रोमोत्सवो मम यदग्निविटङ्कितायाः तयोरेवं कथयतो पृथिवी धर्मयोस्तदा तयोरेवं कथयतो पृथिवी धर्मयोस्तदा परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम्. So once again, બે જગ્યાએ ખાસ ધ્યાન રાખવાનું છે. સમાન મહરન ત્રીજી લાઈનમાં, અને પછી મધુમાની નામ. એવી જ રીતે 35મા શ્લોકના છેલ્લી લાઈનમાં યદ અંઘ્રી વિટંકિતાયા, યદ અંઘ્રી વિટંકિતાયા. ઓકે, યસ પ્રભુજી, પ્લીઝ સ્ટાર્ટ. કાવા સહેત વિરહમ પુરુષોત્તમસ્ય
प्रेमावलोकरुचिर्स्मितवल्गुजल्पैः कावासहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पे स्थैर्यं समानमहरन् मधुमानिनां रोमोत्सवो मम यदङ्घ्रिवितङ्किताया स्थैर्यं समानमहरन् समानमनहरं मधुमानिनीना मधुमानिना रोमोत्सवो रोमोत्सवो मम मम यदङ्घ्रिविटङ्किताय यदग्निविताय तयोरेवं कथयतः पृथ्वीधर्मयोस्तदा तयोरेवं कथयतो तयोरेवं कथयतो पृथ्वीधर्मयोस्तदा धर्मयोस्तदा परीक्षिन्नाम राजर्षि प्राप्त प्राचीं सरस्वतीम् परीक्षिन्नाम राजर्षि प्राप्तः प्राचीं सरस्वतीम् બંનેનો રાગ અલગ છે 35 ને 36 so please take care. Yes, next. गावासहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोक रुचिरस्मितवल्गुजल्पैः कावासहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पे स्थैर्यं समानमहरन्तु दुमानीनां रोमोत्सवो मम यदन्ति कवि कितायः स्थैर्यं समानमनहरं मधुमानिना रोमोत्सवो मम यदग्निविताय तयोरेवं कथयतो पृथ्वीधर्मयोत्सथा तयोरेव कथयतोः पृथिवी धर्मयोस्तदा परीक्षिन्नाम राजर्षिः प्रातः प्रातः प्राची सरस्वतीम् परीक्षिन्नाम राजर्षि प्राप्तः प्राचीं सरस्वतीम् गावासहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पेः पुरुषोत्तमस्य धैर्यं समानमनहरन् मानिनीनां रोमोत्सवो मम यदग्निविटङ्कितायाः स्थैर्यं समानमहरन् तयोरेवं कथयतोः पृथिवी धर्मयोस्तदा तयोरेवं कथयतु परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् सरस्वती कावासहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पैः कावासहेत पुरुषोत्तमस्य स्थैर्यं समानमहरन् मधुमानिनीनां रोमोत्सवो मम यदङ्घ्रिविटङ्कितायाः स्थैर्यं समानमहरन्
रोमोत्सवो तवो मम पिताया का वा सहेत विरहं पुरुषोत्तमस्य हरे कृष्ण माताजी, हજી रुचिस्मित એક શ્લોક બાકી છે. હરે કૃષ્ણ. तयोरेवं कथयतोः पृथ्वी धर्मायोस्तदा तयोरेवं कथयतो पृथ्वीधर्माय योऽथा राम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् नाम राजर्षिः प्राप्तः सरस्वतीम् का वा सहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोरुचिस्मितवल्गुजल्पेः का वा सहेत विरहं पुरुषोत्तमरुचिरस्मितवल्गुजल्पैः धैर्यं समान हरन्मन्मधुमानिनीनां रोमोत्सव मम यत्त्रिविटङ्कितायाः तयोरेवं कथयतोः पृथ्वीधर्मायोत्सदाः तयोरेवं कथयतो पृथ्वीधर्मस्य तदा योऽथा परीक्षीन्नाम राजश्रीः प्राप्तः प्राचीं सरस्वतीम् परीक्षिन्नाम राजर्षिः प्राचीं सरस्वतीम् का वा सहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पेः का धैर्यं समानमर्हन् मधुमानिनीनां रोमात्सवो मम यदङ्गध्रीविटङ्गकितायाः उत्सवो मम यदङ्घ्रिविटङ्कितायाः तयोरेवं कथयतोः पृथ्वी धर्मयोस्तदा योत्सदा परीक्षिन्नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् नाम राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् का वा सहेत विरहं पुरुषोत्तमस्य प्रेमावलोकरुचिरस्मितवल्गुजल्पेः का वा सहेत विरहं पुरुषोत्तमस्य स्थैर्यं समानमहरन्मधुमानिना रोमोत्सवो मम यदग्रीवीचकितायाः धैर्यं समानमर्हन्मधुमानिना रोमोत्सवो मम यदङ्गध्रीविटङ्कितायाः तयोरेवं कथयतोः पृथिवी धर्मयोस्तदा कथयतोः पृथ्वी धर्मयोस्तदा
परीक्षीणां राजर्षिः प्राप्तः प्राचीं सरस्वतीम् परीक्षिन्नाम राजर्षिः प्रातः प्राचीं सरस्वतीम्। Hare Krishna. Let us take some task. Radha Madhava Bihari Gopijan Vallabha Girivaradhari Jai Radha Madhava Kunj Bihari Yashodanandana Vrajjana Ranjana Yashodanandana Vrajjana Ranjana Yamuna Tira Vanachari Yamuna Tira Vanachari Jai Radha Madhava Kunj Bihari Jai Radha Madhava Kunj Bihari का कौन वा अथवा सहेत सहन કરી શકે વિરહમ વિરહ પુરુષ ઉત્તમસ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પ્રેમ પ્રેમ प्रेम અવલોક નજર રુચિર સ્મિત આનંદદાયક સ્મિત વલ્ગુ જલ્પૈહિ સહૃદયા પ્રાર્થના સ્થૈર્યમ ગાંભીર્ય સમાનમ લાગણી ભર્યા ગુસ્સા સાથે અહરત જીતી લીધું મધુ પ્રેમિકા માની નામ સત્યભામા વગેરે સ્ત્રીઓના રોમ ઉત્સવ રોમાંચકારી મમ મારા યત જેના અંઘ્રી પગ વિટંકિતાયાહ થી અંકિત થયા તયોહો તેમની વચ્ચે એવમ આવી રીતે કથયતોહો વાર્તાલાપ કરતી પૃથ્વી ધર્મયોહો અને મૂર્તિમંત ધર્મ તદા ત્યારે પરીક્ષિત રાજા પરીક્ષિત નામ નામનો રાજર્ષિ રાજર્ષિ
રાજર્ષિ રાજર્ષિ રાજર્ષિ પ્રાપ્ત આવી પહોંચ્યા પ્રાપ્ત આવી પહોંચ્યા પ્રાચીમ પૂર્વ દિશા તરફ વહેતી પ્રાચીમ પૂર્વ દિશા તરફ વહેતી સરસ્વતીમ સરસ્વતી નદી સરસ્વતીમ સરસ્વતી નદી. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદની જય. તેથી તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો વિયોગ કોણ સહન કરી શકે? સત્યભામા જેવી પોતાની પ્રેમિકાઓની ગંભીરતા અને તેમના લાગણી ભર્યા ગુસ્સાને તેમણે પ્રેમના સ્મિત, મીઠી નજર અને સહૃદય વાણીથી જીતી લીધા હતા. જ્યારે તેઓ મારી પૃથ્વીની સપાટી ઉપર વિચરતા હતા ત્યારે હું તેમની ચરણરજમાં ડૂબી જતી હતી અને તેથી આનંદથી રોમાંચ થાય તેમ મારા ઉપર ઉગી નીકળતા ઘાસથી ઢંકાઈ જતી હતી. હરિ બોલ. કોણ કોના વિશે વાત કરે છે? ધરતી માતા. કૃષ્ણ વિશે વાત. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન. ઓકે, યસ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ વાંચો. ભાવાર્થ 35માંનો અને અનુવાદ 36માંનો, બે ભેગું. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાદ શીલા પ્રભુપાદની જય. ભગવાન અને તેમની હજારો રાણીઓ વચ્ચે ભગવાન ઘેરથી દૂર જતા તેના કારણે વિયોગના પ્રસંગો આવતા હતા. પણ જ્યાં સુધી ધરતી માતા સાથેના તેમના સંબંધની નિસ્બત છે ત્યાં સુધી ભગવાન તેમના ચરણ કમળથી ધરતી પર વિચરતા હતા. તેથી વિયોગનો અવસર ઉપસ્થિત થતો જ નહીં. જ્યારે પોતાના દિવ્ય ધામમાં જવા માટે ભગવાને ધરતીનો ત્યાગ કર્યો ત્યારે ધરતી માતાની વિયોગની લાગણી ઘણી તીવ્ર બની હતી. હરે કૃષ્ણ પ્રભુજી. શ્લોક નંબર 36 અનુવાદ બાદ શીલા પ્રભુપાદની જય. જ્યારે ધરતી અને ધર્મ આ રીતે વાતો કરતા હતા ત્યારે રાજર્ષિ પરીક્ષિત પૂર્વ તરફ વહી જતી નદી સરસ્વતીના કિનારે આવી પહોંચ્યા. આ રીતે શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના પરીક્ષિત દ્વારા કળિયુગનું સ્વાગત નામના 16મા અધ્યાયના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્યપાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાયા નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. So very important. Last 2 verses of 16th chapter. આપણે 34મા શ્લોકની પણ થોડીક ચર્ચા કરવાની છે. 34મા શ્લોકમાં કીધું કે અસુરોને બીજાઓના સુખના ભોગે પણ ભોગવિલાસનું જીવન માણવાની ઈચ્છા હોય છે. ધીસ ઇઝ વેરી આઈ ઓપનર. એને ઘણું જ આંખો ખોલી નાખે એવું છે કે આપણો અત્યારનો માઇન્ડસેટ છે એવો હોય છે, બીજાનું જે થવું હોય થાય એને મને આનંદ આપો. એટલે પૃથ્વી માતા જે છે એવા લોકોનો ભાર એમને લાગે છે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જેમ જેમ આપણે એમ વિચારતા જઈએ કે માત્ર મારો સ્વાર્થ મહત્વનો છે, બીજાને થતી તકલીફ કે નુકસાન જે છે એ મહત્વનું નથી, તો આપણે પૃથ્વી પર ભારરૂપ બનીએ છીએ. અને પ્રભુપાદ એમના માટે કયો શબ્દ ઉપયોગ કરે છે કે જે બીજાના સુખના ભોગે પણ ભોગવિલાસનું જીવન માણવાની ઈચ્છા કરે? એમને શું કહે છે પ્રભુપાદ? અસુરો. અસુર કીધા છે, ડેમન્સ. એને કે અસુર હોય તો કે એના તો 2 દાંત આમ મોટા બહાર આવતા હોય, નખ લાંબા હોય, માથામાં કદાચ 2 શિંગડા હોય, એવું લોકો માને. પણ ધેટ ઇઝ નોટ ધ ફેક્ટ. 2 હાથ 2 પગ વાળો સામાન્ય માણસ હોય પણ એ પણ અસુર જેવું જીવન જીવતો હોઈ શકે છે.
જો એને એવું હોય કે મારો સ્વાદ સદાય તો બહુ થઈ ગયું, બાકી જેનું જે થવું હોય થાય. This is very, very critical point. ઇસ્કોનમાં ભક્તો એકબીજાને પ્રભુજી કહે, રાઈટ? વોટ ઇઝ ધ મિનિંગ? કે જેથી કરીને વ્યક્તિ જે છે એ એવું કહે છે કે હું તમારો સર્વન્ટ છું, હું તમારો દાસ છું. જેથી કરીને આ ભાવના ક્યારે ના આવે કે બીજાના સુખના ભોગે પોતાને તૃપ્તિ કરવાની. ધીસ ઇઝ અમેઝિંગ કોન્સેપ્ટ. This is Krishna consciousness. This is Vaishnavism, real Vaishnavism, right? Okay. અને આ મહત્વાકાંક્ષા પૂર્ણ કરવા માટે અસુરો શું કરે છે કે યુદ્ધ કરે છે, અનેક પ્રકારના ઘાતક શસ્ત્રોથી સજ્જ થાય છે, અને એમની ઈચ્છા શું કે પોતાની સત્તા વધે, બસ, નથિંગ એલ્સ. મોટા મોટા અણુ બોમ્બ બનાવવા, મિસાઇલો બનાવવી, રાઈટ? ધરતી માતાને આવા બિનજરૂરી લશ્કર બળનો ભાર લાગે છે, અને આવી આસુરી વસ્તી વધે તો ધર્મનું પાલન કરનારાઓ, ખાસ કરીને ભક્તો અને દેવો દુઃખી થાય છે. આવી પરિસ્થિતિમાં પરમેશ્વર પાપી અસુરોનો નાશ કરવા માટે કયો શ્લોક છે ભગવદ્ ગીતાનો? અને ધર્મની પુનઃ સ્થાપના કરવા માટે અવતાર લે છે. यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत युद्धानम् अधर्मस्य तदात्मानं यदा यदा हि धर्मस्य, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે પુનઃ સ્થાપના કરવા માટે. અને ધર્મ શું છે? શું વાત થઈ હતી આપણે? ધર્મ શું છે? ભગવાન જે કહે, ભગવાનના જે વાક્યો પ્રમાણે ચાલુ. ધર્મમ તુ સાક્ષાત ભગવત પ્રણીતઃ. જે કૃષ્ણએ આપે છે, ભગવાન જે આપે છે, ધર્મ છે, રાઈટ? એટલે ભગવાન જે છે એ બધી જ વ્યવસ્થા કરી લે છે એને, અને પોતાના ભક્તોના માટે પણ આવે છે. ધર્મની સ્થાપના કરવા, અસુરોનો સંહાર કરવા, દેટ ઇઝ વન પોઈન્ટ. અનધર પોઈન્ટ કે પોતાના ભક્તોને ઉગારવા માટે પણ આવે છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન જ્યારે આવે છે ત્યારે ભગવાનની સાથે ભગવાનના ભક્તો જે છે એ અનેક અલગ અલગ, એવું કહી શકાય કે પાર્ષદ બનીને આવે છે. દાખલા તરીકે અહીંયા આગળ 35મા શ્લોકમાં સત્યભામાની વાત છે. કોઈને ખ્યાલ છે કે ચૈતન્ય મહાપ્રભુની લીલામાં સત્યભામાજી શું બનીને આવ્યા હતા? એની ગેસ? એમના પત્ની જે હતા ને, વિષ્ણુપ્રિયા, એ શી વોઝ ઇન્કાર્નેશન ઓફ સત્યભામા. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે ભગવાન આવે છે ત્યારે એમના ભક્તોને મોકો આપે છે એમની લીલામાં જોડાઈને એમની સેવા કરવાનો. અને ત્યારે ભગવાન જે છે એ બહુ જ, જેને કહેવાય ને કે લવિંગ એક્સચેન્જીસ, ભગવાન બહુ પ્રેમાળ આપલે કરે છે પોતાના ભક્તો સાથે. અને એ એમની જે ડીલિંગ્સ હોય છે, લવિંગ ડીલિંગ્સ બિટવીન ધ લોર્ડ એન્ડ હિઝ ડિવોટીઝ આર ધ ટ્રેઝર્સ. એ જે છે એ ખજાનો છે. ખજાનો કોના માટે છે? જે ખરેખર ભગવાનની લીલાઓને, જેને કહેવાય કે સાંભળવા માટે માગે છે, બોલવા માગે છે, સ્મરણ કરવા માગે છે. અહીંયા આગળ બહુ સરસ પોઈન્ટ છે. ધરતી માતા જે છે, ધરતી માતા પણ ભગવાનના એક ભક્ત છે, અને ભક્તને ભગવાનનો વિરહ બહુ જ સાલે છે. આપણા બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયમાં તો વિરહ જે છે એને મુખ્ય લાગણી ગણેલી છે. ઇવન મિલન કરતા પણ વિરહનું મહત્વ વધારે છે, કારણ કે વિરહથી ભગવાનની ઉપસ્થિતિ વધારે નજીકથી અનુભવાય છે. ગોપીઓનો વિરહ સર્વોત્તમ, દ્વારિકાની રાણીઓનો વિરહ સર્વોત્તમ, ભગવાનના ગોપ બાળોનો ભગવાનથી વિયોગ સર્વોત્તમ. એ વિયોગની જે લાગણી છે એના રાધારાણીનો, શ્રીમતી રાધારાણીનો ભગવાન માટેનો વિરહ સર્વોત્તમ. અને એ વિરહની લાગણી અથવા વિરહની ઉત્કટતા અનુભવવા માટે ભગવાનને ફરીથી આવવું પડ્યું. અને ભગવાનને આઈ થિંક રૂકમિણીજી કહે છે, તમને નહીં ખબર પડે, કે તમને બધી ખબર પડશે પણ એક વસ્તુની ખબર નહીં પડે. ગુરુ મહારાજ આ વારે વારે સંભળાવે તો કે
મને ના ખબર પડે એવું હોય કંઈ કે વિશ્વમાં દરેક વસ્તુ કે મને સમજાય ને દરેક વસ્તુની મને ખબર હોય. હું બધું જ ભૂત ભવિષ્ય વર્તમાન અથવા તો દરેક વસ્તુનું કાર્ય કારણ બધું જ જાણું છું. તો કે ના, કે તમે એક વસ્તુ નથી જાણતા અથવા તમે એક વસ્તુ માણી નથી શકતા. યુ કાન્ટ ટેસ્ટ ઇટ. અરે મને ના ટેસ્ટ થાય, હું ના માણી શકું એવું કંઈ હોતું હશે કે? હા છે ને. કે શું? તો કે વિરહનો પ્રેમ, વિરહની લાગણી, વિરહની વેદના, that you cannot taste. એ તો કે હું જાણું, શ્રીમતી રાધારાણી જાણે, ગોપીઓ જાણે, that's all. કૃષ્ણ કે ઓ આ વાત તો સાચી છે હે ને, કે આ વસ્તુ તો મારાથી છેટી રહી ગઈ. એ એક્સપિરિયન્સ કરવા માટે મારે જવું પડશે ફરીથી. અને કલિયુગમાં એટલા માટે ભગવાન ફરીથી ચૈતન્ય મહાપ્રભુ બનીને અવતરે છે. અને દિવસે સમજો કે પેલા ગૌડ પ્રદેશથી બધા આવ્યા હોય, માયાપુર નવદ્વીપથી ભક્તો, એમની જોડેનો સમય જતો રહે, પણ રાત્રિ તો આખી રાત્રિ જાય નહીં. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, ક્યાં છો, ક્યાં છો, ક્યાં છો, એમ એનો સમય જે છે એમનો જાય જ નહીં. આખી રાત આંસુ સારે. અને કૃષ્ણનો વિરહ, કૃષ્ણ બનીને કૃષ્ણનો વિરહ અનુભવવા માટે આવ્યા હતા એને. કારણ કે ભગવાનનો વિરહ જે છે સૌથી વધારે, જેને કહેવાય આમ જોવા જાવ તો વેદના વાળો છે, ને આમ જોવા જાવ તો સૌથી વધારે આધ્યાત્મિક પ્રગતિ આપવા વાળો છે. જે ભક્તોને દાખલા તરીકે કોઈ નિયમ હોય, એમને ખ્યાલ હોય કે એ નિયમ ફૂલફિલ ના થાય તો કેવું લાગે કે આજે થોડો ઓક્સિજન ઓછો મળ્યો છે એને. પેલું નહીં, ઓક્સિજનનું લેવલ જ્યારે કોરોના હતો તો બધા માતતા હતા, અરે અરે મારું તો કે 2 પોઈન્ટ ઓછું છે, 96 છે ને 90 છે ને. ઇટ ઇઝ લાઈક ધેટ. ગુરુ મહારાજ પણ એવું કે ભક્તોને એનો એક વિરહ ચાલે, ભગવાનના નામનો વિરહ, ભગવાનના દર્શન જે રોજ કરતા હોય એના દર્શનનો વિરહ, જેને અભિષેક કે તૈયાર કરતા હોય અને એનો પણ વિરહ ક્યારેક મિસ થાય તો. અને એ વિરહનો વિયોગ બહુ જ આકરો હોય છે. ઇવન ભક્તોનો વિયોગ, ભક્તોની સાથેના જેને કહેવાય આદાન પ્રદાનનો વિયોગ, એ કૃષ્ણના વિયોગ સમાન છે. અને ભગવાન જે છે એ જ્યારે કૃષ્ણજી તરીકે લીલા કરતા હોય છે દ્વારિકામાં, ત્યારે એ એમના જે આ પાર્ષદો છે, સત્યભામા છે, રૂકમિણીજી છે, એમની સાથે એ લોકો ભગવાન જે છે ઘણી જ જેને કહેવાય કે ગંભીર અને લાગણીભરી આપલે કરતા હતા. અને દાખલા તરીકે બધી જ રાણીઓને એવું હોય, અથવા તો પત્ની હોય તો એને એવું હોય કે મારો પતિ મારો કયા ગ્રોડે. તો ભગવાન જે છે 16,108 મહેલમાં 16,108 સ્વરૂપે રહેતા હતા. અને ભગવાન જ્યારે ત્યાં હતા ત્યારે પણ રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતા હતા. તો બહુ સરસ પ્રભુપાદ વર્ણન કરે છે. અને પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ પણ સમજાવતા હતા કે રાણીઓને એમ થાય કે આટલું વહેલું કેમ ઉઠી જતા હશે, કે શું કામ, એમને શું જરૂર છે કોઈ પણ આવું તપ કરવાની કે સવારે ઉઠીને જે કહેવાય કે ક્રિયા, જે યોગ્ય ક્રિયાઓ. પણ ના, એ કહેતા હતા ને કે યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્ત દેવેતરો જના. હું જેમ આચરણ કરીશ તેમ બધા કરશે. આમ તો મારા માટે કરવા લાયક કંઈ જ નથી. તો છતાં પણ કૃષ્ણ કરતા હતા. એટલે રાણીઓને ગુસ્સો આવે છતાં પણ એ ગુસ્સાને એ પોતાની એમની જેને કહેવાય ને કે એમની પ્રેમ ભરી નજરથી રાણીઓનો ગુસ્સો જે છે એ એકદમ કૃષ્ણ એમનો ગુસ્સો જે છે એ એકદમ દબાઈ જતો હતો, અથવા તો એમ કહેવાય કે બદલાઈ જતો હતો, પ્રેમમાં બદલાઈ જતો હતો. અને તમને ખ્યાલ છે કે ભગવાન જે છે એ ઘણી બધી વાર એ દ્વારિકાથી હસ્તિનાપુર જતા રહેતા હતા. જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ થયું ત્યારે પણ ઇનફેક્ટ રાણીઓ એવું કહેતી હતી કે ભાઈ અર્જુનજી જે છે સ્ત્રી હોત તો વધારે સારું હોત, તો કે ભગવાન પરણીને અહીંયા આગળ લઈ આવત તો કે અમારી સાથે તો રહેત ભગવાન. ભગવાનને અર્જુનજી એટલા પ્રિય છે કે એમની સાથે વધારે રહે છે અમારી કરતા. સો આ રીતનો મીઠો ઝઘડો હંમેશા થાય કે તમે અમને તો યાદ નથી કરતા, તમે અમને પ્રેમ નથી કરતા, તો તમે પ્રેમ કરતા હો તો અમારાથી આટલા દૂર શું કામ રહો, તમારે આવી જવું જોઈએ. એટલે આ રીતના મીઠા ઝઘડા ઘણા બધા થતા હોય. અને ભગવાન દરેક વખતે પોતાની જેને કહેવાય કે પ્રેમ ભરી નજરથી એ ઝઘડાઓને પ્રેમના આદાન પ્રદાનમાં બદલી દેતા હતા. હવે રાણીઓથી ભગવાન દૂર જતા હતા ત્યારે વિયોગના પ્રસંગ આવતા હતા.
પરંતુ ધરતી માતા કહે છે મારે તો ક્યારેય વિયોગનો પ્રસંગ આવ્યો જ નથી. પ્રભુપાદ બહુ સરસ, બહુ એક સૂક્ષ્મ મુદ્દો લઈ આવે છે કે દ્વારિકાની રાણીઓ કરતા પણ ધરતી માતા એવું અનુભવે છે કે હું વધારે ભાગ્યશાળી હતી. ઇવન વ્રજની ગોપીઓ કરતા પણ હું વધારે ભાગ્યશાળી હતી. કારણ કે દ્વારિકાની રાણીઓને, વ્રજની ગોપીઓને, યશોદા મૈયાને, ગોપબાળોને બધાને ભગવાનનો વિયોગ સહન કરવો પડ્યો હતો. પણ મારા માટે તો સતત ભગવાનનો સંપર્ક અથવા તો એમને કહેવાય કે એમનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું સતત. કારણ કે જ્યાં પણ જાય ત્યાં ધરતી તો હોય જ. અને એટલે ભગવાન કુરુક્ષેત્રમાં હોય કે ભગવાન હસ્તિનાપુરમાં હોય કે ભગવાન દ્વારિકામાં હોય, બધી જ જગ્યાએ ભગવાનના ચરણ કમળ જે છે ધરતી ઉપર જ વિચરતા હતા. કેટલું મોટું સૌભાગ્ય છે, આપણે વિચારી શકીએ છીએ. સતત હંમેશા ભગવાનના ચરણ કમળનું સાનિધ્ય સામાન્ય વસ્તુ છે ના. અને એટલા માટે ધરતી માતા જે છે અત્યારે સહન કરે છે, ભગવાનના ખૂબ પ્રિય છે. જે કોઈ પણ ભક્તો જ્યારે પોતાની જીવનની પરિસ્થિતિઓમાંથી પસાર થતી વખતે દુઃખની લાગણી જેને કહેવાય કે વ્યક્ત કર્યા વગર જ્યારે સહન કરે છે ત્યારે ભગવાનને ખૂબ પ્રિય થાય છે. જ્ઞાન મેળવવાના ગુણ ભગવદ્ ગીતામાં આવ્યા છે, એમાં પણ આ એક ગુણ છે, રાઈટ, સહનશીલતા. ઇનફેક્ટ બ્રાહ્મણોના ગુણ એમાં પણ ગુણ છે. શાંતિ. શાંતિ ક્યારે રહી શકે વ્યક્તિને? જ્યારે સહનશીલ હોય ત્યારે રહી શકે. કૃષ્ણ સીઝ કે એને આટલી તકલીફ છે છતાં પણ એ સહન કરે છે અને કૃષ્ણને ખૂબ આનંદ થાય છે. આપણે 2 દિવસ પહેલા વાત થઈ હતી કે શિવાનંદ સેન જે છે, કોણ હતા શિવાનંદ સેન? જે બધા યાત્રાઓનું એરેન્જમેન્ટ જુએ ને એમના ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા કરે. હા, હરી બોલ, સરસ માતાજી. સો માયાપુર નવદ્વીપથી જે કોઈ પણ સેંકડો ભક્તોને દર વર્ષે જગન્નાથપુરી લઈ જાય એવા, અને લઈ જવામાં બધો જ જેને કહેવાય કે રહેવાનો, જમવાનો, બધી જ વ્યવસ્થા પોતે કરે. ધનિક હતા એટલે બધું જ જેને કહેવાય પોતાનું બધું જ ધન એમાં લગાવતા હતા. એટલા, અને મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન પણ બધું એમનું હતું. તો શિવાનંદ સેનને આપણે વાત થઈ હતી ત્યારે, તો શિવાનંદ સેનને નિત્યાનંદ પ્રભુ ગુસ્સે થાય છે ને, એટલે ગુસ્સામાં એમને કહે છે કે શિવાનંદ સેન બિલકુલ બિનજવાબદાર છે, ઇરરિસ્પોન્સિબલ બિહેવિયર, એની આ કામ છે કેમ કરતો નથી, સેવા કેમ નથી થઈ, આમ તેમ બધું ઘણું બધું બોલે છે. તો શિવાનંદ સેન તો સમજે છે કે આ તો કૃપા છે, નહીં તો કદી આવા આશીર્વાદ તો મળે નહીં, બરાબર. પણ બીજા તો ના સમજે. દાખલા તરીકે આપણે એમની પત્નીની વાત થઈ હતી, એમની પત્ની રોવા માંડી હતી, અરે રે એમને તો શ્રાપ આપ્યો છે, પુત્ર મરી જશે આપણા, આમ તેમ. એવી જ રીતે એમની સાથે એમનો ભત્રીજો હતો શ્રીકાંત કરીને. ભત્રીજો એટલે સ્વાભાવિક ઉંમરમાં તો ઘણો યંગ, યુવાન હશે, નાનો હશે, એટલે એ પણ ખોટું માને છે. એ કહે છે કે આવું ના ચાલે, કે મારા કાકા તો કે ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ છે, કે કેટલી સેવા કરે છે, કેટલા વર્ષોથી સેવા કરે છે, કે હા, અને નિત્યાનંદ પ્રભુ એમને કેવી રીતે આવું બધું બોલી શકે? કે એનો મતલબ નિત્યાનંદ પ્રભુ ચૈતન્ય મહાપ્રભુને ઓવર રૂલ કરે છે. કે ચૈતન્ય મહાપ્રભુને શિવાનંદ સેન કેટલા બધા પ્રિય છે, અને કે નિત્યાનંદ પ્રભુ એમને આવું બધું કહે છે, કે એટલે કે નિત્યાનંદ પ્રભુ ચૈતન્ય મહાપ્રભુની આજ્ઞા પ્રમાણે કામ નથી કરતા, કે એમ. એટલે બહુ દુઃખી થઈ જાય છે. તો આજે આખો સંઘ જતો હોય છે, એ સંઘ છોડીને એકલો આગળ નીકળી જાય છે કે મારે હવે આ સંઘની જોડે નહીં, હું તો પહેલા પહોંચી જઈશ. તો અને પહેલા પહોંચીને શું કરીશ? તો કે હું જઈને કહી દઈશ કે ચૈતન્ય મહાપ્રભુને કે આવું કર્યું, કે જો મારા કાકા કે કેટલા સરસ ભક્ત છે, અને છતાંય કે એમને કે તમે આવી રીતે બધાની વચ્ચે તમે આવું ગમે તેમ કહો એને, અને એ યોગ્ય નથી, શ્રાપ આપવો ને એવું બધું બરાબર નથી. તો એ પહેલા નીકળી જાય છે, અલગ માર્ગે થઈને શ્રીકાંત પહેલો પહોંચી જાય છે. શ્રીકાંત પહોંચી જાય છે અને ત્યાં આગળ ક્યાં પહોંચી જાય છે? એ રહ્યો ક્યાં પહોંચ્યો હશે? જગન્નાથપુરી. હા, જગન્નાથપુરી, હરી બોલ. તો જગન્નાથપુરી પહોંચી જાય છે, અને ત્યાં આગળ પહોંચીને ચૈતન્ય મહાપ્રભુ ત્યાં રહેતા હોય છે. જગન્નાથપુરીમાં જ્યાં ચૈતન્ય મહાપ્રભુ રહે છે એ જગ્યાનું નામ શું છે? યોગપીઠ. યોગપીઠ એ માયાપુર. ગંભીરા. હરી બોલ, બહુ સરસ વાત. ગંભીરા. તો ગંભીરામાં રહેતા હોય. કાશી મિશ્ર હોમ. હરી બોલ, સરસ. સો ગંભીરામાં પહોંચી જાય છે.
ગંભીરામાં પહોંચી જાય છે તો ત્યાં આગળ બહાર જ ગોવિંદા ભગવાનના જે આસિસ્ટન્ટ હોય છે એ હોય છે, એટલે પેલો આવે છે એટલે એને પાણી આપે છે. પછી કે જા ભાઈ તું આજે તારું ખમીસ ને બધું છે ને કાઢી નાખ કે. અને ચૈતન્ય મહાપ્રભુ પાસે દર્શન કરવા જવું હોય તો એક વિશેષ એટિકેટમાં જવું પડે ને. દાખલા તરીકે એક નિયમ એવો છે, હરે કૃષ્ણ, જેનું માઇક ચાલુ હોય કૃપા કરીને ધ્યાન રાખજો. એક એટિકેટ એવો છે કે ભગવાનના દર્શન સમજો કે ગર્ભગૃહમાં કોઈ જતો હોય તો એને ઉપરના ભાગે વસ્ત્ર પહેરવું જોઈએ નહીં, રાઈટ? એવી રીતે ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ત્યાં હાજર હતા તો લોકો ખમીસ ને એવું પહેરીને નહીં જતા, શર્ટ પેન્ટ કે એવું કાંઈ, એ ટાઈપનું જે કંઈ પણ હોય સંસ્કૃતિનું. તો આજે શ્રીકાંત આવ્યો હતો એના કપડાં એવા ટાઈપના હતા, એટલે એક્ઝેક્ટ શર્ટ પેન્ટ તો નહીં અત્યારે જેવા, પણ ભગવાનના દર્શન માટેના જેવા હોવા જોઈએ, લાઈક વૈષ્ણવ અટાયર, એવો કંઈ અટાયર હતો નહીં. એટલે એને કે જા તું બદલીને આવ, પછી કે ભગવાનના દર્શન કર. એટલે પેલો તોય ત્યાંથી હટે નહીં શ્રીકાંત, આમ જેને કહેવાય ને કે પેલો એડામન્ટ, એવી રીતે ત્યાં પેલો યુવાન છોકરો, બરાબર, પછી મનથી દુઃખી કે કાકાનું અપમાન સાંભળ્યું એટલે સ્વાભાવિક છે હૃદયમાં દુઃખ થયું હોય એટલે ત્યાં આગળથી હટતો નથી. પેલો ગોવિંદા કે જા ભાઈ, કેમ સાંભળતો નથી તું, જા બદલીને આવ વ્યવસ્થિત. એમાં પાછળથી દોડતા ચૈતન્ય મહાપ્રભુ આવે છે. અરે ગોવિંદા, રહેવા દે કે, હા, એને તું વધારે ફોર્સ ના કરીશ, બળ ના કરીશ કે તું એને, હા, અરે તું આવ્યો છે શ્રીકાંત, બહુ સરસ દીકરા, તું આવ્યો બહુ સરસ, એમ કરીને ભગવાન એને બહુ જ જેને કહેવાય પ્રેમ બતાવે છે. એને કહે છે ગોવિંદા એ બહુ મનથી દુઃખી છે એટલે, અને પાછો આટલો બધો શ્રમ કરીને આવ્યો છે. 1 મહિનો લાગે ને ચાલતા માયાપુરથી પૂરી પહોંચતા, આટલો બધો શ્રમ કરીને આવ્યો છે ને બહુ દુઃખી છે એ મનથી, માટે તું એને કશું કહેતો નહીં, હા, એને જેમ કરવું એમ કરવા દે. અને શ્રીકાંતને તરત સ્ટ્રાઇક થાય છે, ચૈતન્ય મહાપ્રભુ તો કેવા છે, એકદમ અંતર જ્ઞાની છે, મારા હૃદયમાં જે ચાલે છે બધી ખબર છે, એમને ખબર છે મને દુઃખ છે. પછી ચૈતન્ય મહાપ્રભુ સામેથી પૂછે છે, બોલ તને કેવું છે, તને શું તકલીફ છે, તને કાંઈ દુઃખ છે? અને પછી શ્રીકાંત એકદમ સમજી જાય કે બધું જ આ તો સર્વજ્ઞાની છે, એમને ના મને કાંઈ દુઃખ નથી, કશું જ નહીં, કોઈ ઘટના નહીં. પેલા કેવા છે, ચૈતન્ય મહાપ્રભુ નામ લઈને કહે છે, આ કોણ છે, આ કેમ છે, તે કોણ આવ્યું છે, આ આવ્યા છે, અચ્છા અદ્વૈતાચાર્ય આવ્યા છે, અચ્છા કેમ છે, શ્રીનિવાસ આચાર્ય છે, અચ્છા એમના પત્ની આવ્યા છે, અચ્છા હા શિવાનંદ સેન આવ્યા છે, શિવાનંદ સેન કેમ છે તારા કાકા, હા બરાબર છે, કશું જ બોલતો નથી, હે ને? એટલે મેઇન પોઈન્ટ એ છે કે ભગવાન જે છે એ ભક્તના બધા જ જેને કહેવાય કે તકલીફ જે છે એને સમજે છે, અને જે વ્યક્તિ સહન કરે છે, પછી ચૈતન્ય મહાપ્રભુ અંદરથી એપ્રિશિએટ કરે છે શ્રીકાંતને કે આ શ્રીકાંત કેટલો સહનશીલ છે, કે એના મનમાં દુઃખ છે છતાં, અને મેં પૂછ્યું છતાં એ મને કહેતો નથી, અને કે ના મારે ભગવાનને કહીને એમને ડિસ્ટર્બ નથી કરવા, અને મારું જે કંઈ પણ મનનું દુઃખ છે એ મારે હાચવવાનું છે. અને ભગવાન બહુ ખુશ થઈ જાય છે, એનાથી ખૂબ આનંદ થાય છે. એટલે ધરતી પણ તમે જુઓ કે અહીંયા આગળનો જે વિયોગ છે એ સહન કરે છે તો ધરતીને ભગવાનને ખૂબ આનંદ થાય છે. એ જ રીતે અત્યારે ભગવાન નથી અહીંયા આગળ અને ઘણા બધા પાપો થાય છે, ધરતી માતા સહન કરે છે, કૃષ્ણને ખૂબ આનંદ થાય છે. યસ, મેં જે કામ આપ્યું છે એને કે મનુષ્યોને અહીંયા આગળ રહીને મારી ભગવત પ્રાપ્તિ કરવા માટે એક અનુકૂળ વાતાવરણ પૂરું પાડવું, એવું ધરતી કરે છે તો ભગવાનને ખૂબ પ્રિય છે. એટલા માટે ભગવાન એમને જ્યારે આવે છે ત્યારે ખૂબ આનંદ પ્રદાન કરે છે. કેવી રીતે? બધાનો વિયોગ થાય પણ ભગવાન એમને વિયોગ જેટલો સમય અહીંયા હોય એટલો સમય તો ભગવાન એને ફૂલ જેને કહેવાય કે સાનિધ્ય આપે છે, કમ્પ્લીટ સાનિધ્ય આપે છે. જેટલી માત્રામાં સહન કરો, પ્રભુપાદ કહે છે જેટલું પણ સહન કરે છે વ્યક્તિ તેટલી એની આધ્યાત્મિક દ્રઢતા વધે છે. વી હેવ ટુ ટોલરેટ, તિતિક્ષા સંસ્કૃતમાં એક શબ્દ છે તિતિક્ષા. જેટલું સહન કરી, કોઈ કહે કે મને આ બધાને તો સારું છે, મારા જ જીવનમાં દુઃખ વધારે છે, મારા જ જીવનમાં ધન ઓછું છે, મારા જ જીવનમાં સામાજિક તકલીફો છે અથવા તો શારીરિક તકલીફો છે. નહીં, કૃષ્ણ આપણને જે કંઈ પણ પરિસ્થિતિમાંથી પસાર કરે આપણા સારા માટે જ છે એવો ચોક્કસ વિશ્વાસ હોવો અવશ્ય. કૃષ્ણ મને જે કંઈ પણ પરિસ્થિતિમાંથી પસાર કરે છે મારું શ્રેષ્ઠ, મને સારામાં સારી આધ્યાત્મિક જેને કહેવાય કે પ્રગતિ પ્રદાન કરવા માટે કૃષ્ણ આ બધા પ્રસંગો ઊભા કરે છે અને મારે એમાંથી પસાર થવું. સમજો કે કંઈક અપમાન થયું કે કંઈક આપણે જોઈતું હતું એવું ના થયું, એકદમ ઓપોઝિટ થઈ ગયું જોઈતું હતું એના કરતાં,
ધીસ ઓલ ઇઝ અ મર્સી ઓફ કૃષ્ણ. લાઈક પ્રભુપાદનો આખો બિઝનેસ જે છે, એમ્પાયર, એમ કહેવાય કે બિઝનેસ એમ્પાયર આખું નેસ્ત નાબૂદ થઈ ગયું. પ્રભુપાદ વોઝ થિંકિંગ, હા કૃષ્ણ, એમને ભાગવતમનો શ્લોક યાદ આવી ગયો, જેની ઉપર હું વધારે પ્રેમ કરું છું એનું બધું જ હરી લઉં છું. અને એના કારણે પછી એના સંબંધીઓ પણ એને એ કરતા નથી. બધા ઉપર આ કૃપા ના થાય, કારણ કે બધાનું એટલું એટેચમેન્ટ ના હોય કૃષ્ણ સાથે. અને એ એને આશીર્વાદ ગણે છે. કેટલી બધી સહનશીલતા. એક મેગેઝિન બહાર પાડવું કે એક પુસ્તક છાપવા માટે કોઈ સપોર્ટ નહીં, એને જસ્ટ લાઈક બેગિંગ સહન કરે છે. સો સહનશીલતાનો ગુણ જે છે એ કૃષ્ણને ખૂબ પસંદ છે. આપણા પણ જીવનમાં જે કંઈ પણ તકલીફ આવે ને આપણે સહન કરીએ, અને સહન કરતા કરતા આપણે જો આપણી ભક્તિમય સેવાઓ ચાલુ રાખીએ, ભગવદ્ ગીતા, ભાગવતમ સમરવાનું, વાંચવાનું, સ્મરણ કરવાનું, હરે કૃષ્ણનો જપ, એકાદશી, ઇફ વી કીપ ડુઈંગ ધેટ, કૃષ્ણ વિલ ડેફિનેટલી એપ્રિશિએટ અસ. ધરતી માતાને ધર્મ આ રીતે વાતો કરતા હતા ત્યારે રાજર્ષિ પરીક્ષિત સરસ્વતી નદીના કિનારે આવી પહોંચ્યા છે. આપણે આવતીકાલ પારાયણ કરશું અને પછી નવો અધ્યાય ચાલુ કરશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શીલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. નથી પ્રભુજી, તમને કોઈ કહે. ચાલો, બધાને વિનંતી છે કે ફરીથી કે આપણે જે 1 જાન્યુઆરીથી જે ક્લાસીસ ચાલુ થાય છે એમાં જરૂર તમે તમારું રજીસ્ટ્રેશન કરાવો, અને ક્લાસીસ ચાલી છે તેમાં પણ જોડાઓ. 1 ડિસેમ્બરથી પણ નવા વર્ગો શરૂ કરવાનું આયોજન છે, જેનું આજે શિક્ષકોની, ટીચર્સની મિટિંગ્સમાં ફાઇનલાઇઝ કરીને મૂકી દેવામાં આવશે. આવતીકાલ સુધીમાં બધાને જણાવી દેવામાં આવશે. તો બધાને વિનંતી છે, જરૂર આ બધી આપણી જે એરેન્જમેન્ટ્સ છે, જે સરસ ક્લાસીસ છે, તેનો લાભ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.